નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. ગુજરાતમાં ચૂંટણી પ્રચારમાં રાસ ગરબા ડીજેના તાલની સાથે સાથે હવે ભુવાજીની પણ એન્ટ્રી થઈ ગઈ છે. નેતાઓ ભુવાજી પાસે જઈ રહ્યા છે, ભુવાજીના પગ પકડી રહ્યા છે. તો ભુવાજી પણ ધૂણતા જ કોંગ્રેસ અને ભાજપની જીતનો ઓપિનિયન પોલ રજૂ કરી રહ્યા છે, એ પણ આંકડાઓ સાથે. વિશ્વાસ નથી આવતો, જોઈ લો. નેતાજીના પ્રચારમાં ઉમેરાયો નવો રંગ. ભુવાના દરબારમાં જોવા મળ્યા નેતાજી. તો બીજી તરફ ભુવાજીએ પણ કહી દીધો ઓપિનિયન પોલ. ભુવાજી બોલ્યા કમળ કમળ અને કમળ. 300 હત્યાવી કે 300 પોતરી ભાજપ ભાજપ ને ભાજપ કમળ કમળ ને કમળ. ધૂણતા ધૂણતા ભુવાજીએ કરી ભવિષ્યવાણી. 1,73,000 કમળ ન ખીલાવું કદી બનાવ કોઠામાં તો મારું નામ ઝોપડીલા. 300 કે 350 છોડો, 400 ની પાર પહોંચશે. અભિમાન વાળી વાત નહીં, અભિમાન થી જો બોલતી હોય હું ખુશીના ગરવાળા ની માતા છું, શભા વાળો. અને 400 ના વટી જાવ તો રેવાળા ની માતા. ગુજરાતમાં ચૂંટણીનો જંગ બરાબરનો જામ્યો છે. નેતાઓ પૂરજોશમાં પ્રચારમાં લાગ્યા છે અને જીતવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જનતા સુધી પહોંચવા નેતાઓ તમામ પ્રયાસ કરી રહ્યા છે. જાહેર સભાઓ ગજવતા જોવા પણ મળી રહ્યા છે. ઘર ઘર સુધી જઈને લોકોની સાથે વાતો કરતા જોવા મળ્યા. કોઈ ગરબા રમે છે તો કોઈ ડીજેના તાલે ઝૂમે છે. જોકે પ્રચારના અલગ અલગ રંગો સામે આવી રહ્યા છે અને તેમાં હવે ભુવાજીની પણ એન્ટ્રી થઈ છે. ખાસ કરીને બનાસકાંઠા. બનાસકાંઠામાંથી ભુવાજીએ જાણે કે અલગ અલગ ઓપિનિયન પોલ રજૂ કર્યા હોય તેમ ગેનીબેનને જીતાડવાની અપીલ પણ ભુવાજી કરી રહ્યા છે. તો બીજી તરફ બીજા ભુવાજી કહી રહ્યા છે કે જીત રેખાબેનની થશે. એટલું જ નહીં, તેઓ તો લીડના આંકડા પણ આપી રહ્યા છે. લોકસભાની ચૂંટણીમાં હીરો જ્ઞાની ઠાકોરને લાવો ને, અને તમારા ગોમ ગોદરે હુલંચી તારી જી જમીન છે ઓલ એક ના બનાવું તો હું બનાકોટાની માતા છું અને જીજે એક ની ઝોપડી હું શું કહું. 1,73,000 કમળ ન ખીલાવું કદી બનાવ કોઠામાં તો મારું નામ ઝોપડીલા. બનાસકાંઠામાં ભાજપની જીત. આ પહેલા ગેનીબેન ઠાકોર દિયોદરના સાલપુર ખાતે માતાજીના રમેલમાં ભુવાજીના આશીર્વાદ લેવા પહોંચ્યા, જ્યાં તેમણે ભુવાજીને પોતાના વતી પ્રાર્થના કરવાની વિનંતી કરી. સૌની મનોકામના પૂરી કરે અને તમામ ભુવાજીને હું પણ વિનંતી કરું, મારા વતી પણ પ્રાર્થના કરજો. અને ધોળતા ઘરના ભુવા હોય તો નાળિયેર ગરહામો નાખે. આ ઉપરાંત થોડા દિવસ પહેલા થરાદ પંથકના ભુવાજીનો વિડીયો વાયરલ થયો. જો કે ન્યૂઝ 18 ગુજરાતી આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પણ રમેલના કાર્યક્રમ દરમિયાન ભુવાજી બનાસકાંઠામાં ભાજપની જીત થશે તેવી ધૂણતા ભવિષ્યવાણી કરે છે. એટલું જ નહીં, ભાજપ 370 બેઠક જીતશે તેવી પણ ભવિષ્યવાણી કરે છે. ભુવાજીના આશીર્વાદ લેવા પણ હોડ લાગી છે. ચૂંટણી જીતવા માટે નેતાજી ભુવાજીના શરણે છે. કોંગ્રેસ હોય કે ભાજપ, બંને પક્ષોના નેતા ભુવાજીના દરબારમાં હાજરી આપવા પહોંચી જાય છે. તાજેતરમાં જ કોણ કોણ ભુવા પાસે પહોંચ્યું એ પણ જોઈ લો. ભાજપ નેતા હરિભાઈ ચૌધરી, કોંગ્રેસના નેતા રામજીભાઈ ઠાકોર, કોંગ્રેસના જ ગેનીબેન ઠાકોર, તો કોંગ્રેસના ઋત્વિક મકવાણા અને ભાજપના સીજે ચાવડા. ભુવાજી ધૂણી રહ્યા છે. સામે બેઠા છે ભાજપના મહેસાણા બેઠકના લોકસભાના ઉમેદવાર હરિભાઈ ચૌધરી અને વિજાપુર વિધાનસભા બેઠકના ભાજપના ઉમેદવાર સીજે ચાવડા. જાતરમાં બંને નેતાઓ દર્શન માટે ગયા અને ત્યારે ભુવાજીએ ધૂણતા ભવિષ્યવાણી કરી દીધી. ભુવાજીએ તો કોની બનશે સરકારને કેટલી બેઠક મળશે તેનો પણ અંદાજો લગાવી દીધો. કહ્યું કે દેશમાં એનડીએ 400 બેઠક જીતશે,
400 પાર બોલતા જ સીજે ચાવડા અને હરિભાઈ ચૌધરીએ ભુવાજીના પગ પકડી હાથ જોડી નમન પણ કર્યા. અભિમાન વાળી વાત નહીં, અભિમાન થી જો બોલતી હોય હું ખુશીના ઘરવાળાની માતા છું, સભા વાળો અને 400 નાવટી જાઉં તો લેબાળાની માતા. આવું પહેલી વાર નથી જ્યારે હરિભાઈ ભુવાજીના શરણે પહોંચ્યા હોય. આ પહેલા પણ મહેસાણાના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલનો ભુવાજીના શરણે પહોંચેલો વિડીયો વાયરલ થયો. મહેસાણાની શ્રીપાલ સોસાયટીમાં માતાજીના રમેલમાં હાજરી આપી હતી. ભુવાજી પર પુષ્પવર્ષા કરી આશીર્વાદ મેળવ્યા. ભુવાજી ધૂણી રહ્યા છે, બેકગ્રાઉન્ડમાં માતાજીનું સરસ મજાનું ગીત પણ છે અને ધૂણી રહેલા ભુવાજી પર લોકો પુષ્પવર્ષા કરી રહ્યા છે. તેવામાં મરૂણ રંગના જબ્બામાં આવેલા એક વ્યક્તિ પણ ભુવાજી પર પુષ્પવર્ષા કરે છે અને જતા રહે છે. જેમ અન્ય લોકોએ ભુવાજી પર ફૂલની પાંખડીઓ વરસાવી તેમ હરિભાઈએ પણ ખોબો ભરીને તેમને ફૂલની પાંખડી અર્પણ કરી. હરિભાઈનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો. જોકે મહત્વનું છે કે અગાઉ મહેસાણા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર પણ ભુવાજી પાસે પહોંચ્યા અને ફૂલહાર પહેરાવી આશીર્વાદ મેળવ્યા. સામે પક્ષે ભુવાજીએ પણ રામજી ઠાકોરને ફૂલહાર પહેરાવી ચૂંટણી જીતાડવાના આશીર્વાદ મેળવ્યા હતા. મહેસાણા લોકસભામાં પાટીદાર વર્સિસ ઠાકોર સમાજના ઉમેદવાર વચ્ચે જંગ છે. આ તરફ હાથમાં સાંકળ લઈ ભુવા સાથે ધૂણતા આજે કોંગ્રેસના સુરેન્દ્રનગર બેઠકના ઉમેદવાર ઋત્વિક મકવાણા. તાજેતરમાં મૂડીના લીંબડી ખાતે યોજાયેલ એક ધાર્મિક કાર્યક્રમમાં લોકસભાના ઉમેદવાર ભુવા સાથે હાથમાં સાંકળ લઈ ધૂણતા નજરે પડે છે, જે અંગેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. કાર્યક્રમ દરમિયાન ચલણી નોટો ઉડાડતા પણ આ ઉમેદવાર જોવા મળે છે. આમ ઉમેદવારોને જાણે કે મતદારો પર વિશ્વાસ ન હોય તેમ ભુવાજીના શરણે પહોંચી રહ્યા છે. જોકે આ તો શ્રદ્ધાનો વિષય છે, અમે કોઈની આસ્થાને ઠેસ પહોંચાડવા નથી માંગતા, પરંતુ અંધશ્રદ્ધાને સમર્થન પણ નથી આપતા. નેતાઓને ભુવાજીએ આશીર્વાદ આપી દીધા, જીતની ભવિષ્યવાણી પણ કરી, પરંતુ કોઈ બીજેપીને જીતાડી રહ્યું છે તો કોઈ કોંગ્રેસને. હવે નક્કી કરવું પડે કે કોણ કેટલું સાચું છે, પરંતુ આખરે જનતા જ મતરૂપી આશીર્વાદ વરસાવવાની છે. માટે આ વખતે જનતા કોને આશીર્વાદ આપે છે તે જોવાનું રહેશે. ગીરની શાન છે કેસરી સિંહ અને કેસર કેરી. જી હા, તેમાં હવે કેસર કેરી પર એવું વિઘ્ન આવ્યું છે કે ખેડૂતો જાતે જ પોતાના હાથે કેસર કેરીના વૃક્ષોનું કત્લ કરી રહ્યા છે. ખેડૂતો એક બે નહીં પરંતુ સેંકડો વૃક્ષોનું સોથ વાળી રહ્યા છે. એટલું જ નહીં, ચિંતિત ખેડૂતો બાગાયતી પાક છોડી હવે રોકડિયા પાક તરફ પડ્યા છે. આખરે ખેડૂતો કેમ આવું કરી રહ્યા છે, જુઓ રિપોર્ટ. કેમ ધડાધડ કપાઈ રહ્યા છે કેસર કેરીના વૃક્ષો? કેમ ખેડૂતો કાપી રહ્યા છે આંબાના ઝાડ? ખેડૂતો પર એવી તે શું આવી પડી છે મજબૂરી? કેમ સેંકડો આંબા પર ફેરવી રહ્યા છે કરવત? અદ્રશ્ય છે ગીરની પ્રખ્યાત કેસર કેરીના બગીચાઓના. કેસર કેરી જે દેશ વિદેશમાં પ્રખ્યાત છે. કેસર કેરીનું નામ સાંભળતા જ ભલભલાના મોંમાં પાણી આવી જાય. જોકે હાલ ગીરની શાન ગણાતી કેસર કેરીના કેટલાય બગીચાઓ નષ્ટ થઈ રહ્યા છે. પોતાના બાળકની જેમ ઉછેરીને મોટા કર્યા બાદ હવે ખેડૂતો જ કેસર કેરીના વૃક્ષોનું નિકંદન કાઢી રહ્યા છે.
ધીમે ધીમે ભારે હૃદયે એક એક આંબા પર ખેડૂતો કરવત ફેરવી રહ્યા છે અને કેસર કેરીના બાગને ખુલ્લા મેદાનમાં ફેરવી રહ્યા છે. પરંતુ કેમ કેમ એક બે કે પાંચ વૃક્ષો નહીં, પરંતુ ખેડૂતો આખી આખા 20 થી વધુ વીઘામાં ઉભેલા 300 થી પણ વધુ વૃક્ષો પર કટર ફેરવી રહ્યા છે. આ પ્રશ્ન લઈને અમે પણ ખેડૂતો પાસે પહોંચી ગયા. અમે પણ એ સ્થળે પહોંચ્યા જ્યાં કેસર કેરીના વૃક્ષોનો સત્યાનાશ થઈ રહ્યો હતો. અમે ખેડૂતોને પ્રશ્નો પૂછ્યા તો ખેડૂતોએ ભારે હૃદયે કંઈક આવો જવાબ આપ્યો. નહીવત ઉત્પાદનમાં સાવ બંધ જ થઈ ગયું છે, ઉત્પાદન આવતું જ નથી એવું કહી શકાય તો પણ ચાલે એવું છે. વર્ષોથી ઉત્પાદન, છેલ્લા 3-4 વર્ષથી ઉત્પાદનમાં સતત ઘટાડો થતો આવતો હતો. ખેડૂત રાહ જોતો હતો કે આ વર્ષે આવશે, આવતા વર્ષે આવશે, પરંતુ હવે ખેડૂતોએ કરેલા ખર્ચાના પણ વળતર નથી મળતું, જેથી કરીને બગીચા કપવા તરફ ખેડૂતો વળ્યા. આ બગીચો 17 વીઘાનો બગીચો કપાઈ રહ્યો, કટિંગ થઈ રહ્યું છે. ખેડૂતોનો દાવો છે કે યોગ્ય ઉત્પાદન ન થતા મજબૂરીવશ ખેડૂતો આંબાઓ કાપી રહ્યા છે. ગ્લોબલ વોર્મિંગની અસરના કારણે આવક કરતા ખર્ચ વધી જતા કેસર કેરીના ખેડૂતો કરજદાર બન્યા છે. આથી પોતાના બાળક કરતા વિશેષ માવજત કરી ઉછેરેલા આંબાના ઝાડ પર કરવત ફેરવી રહ્યા છે. તાલાલા ગીરના સુરવા, ધાવા, હળમતિયા, વાડલા સહિતના ગામોમાં કંઈક આ સ્થિતિ છે. ખેડૂત કહી રહ્યા છે કે હવે આંબામાંથી કમાણી રહી જ નથી અને એટલે ખુલ્લી ખેતી કરી પેટીઓ રડીશું. બગીચાનું કટિંગ કરીને એમાં ખુલ્લી ખેતીનું ઉત્પાદન લેશું, જેથી કરીને વળતર મળી રહે, સારા ભાવ મળે તો ખુલ્લા વળતર મળી રહે છે. આંબાના કટિંગની સ્થિતિ આ વર્ષે જોવા મળી છે એવું નથી. ખેડૂતોનો દાવો છે કે છેલ્લા 5-7 વર્ષથી આંબાના વૃક્ષોનું કટિંગ થઈ રહ્યું છે. અન્ય પાકની ખેતી તરફ હવે ખેડૂતો વળ્યા છે. દર વર્ષે 200-300 વીઘા જમીન પર આંબાના વૃક્ષોનું કટિંગ થતું હોવાનો પણ અંદાજ છે. છેલ્લા 5-6 વર્ષથી કટિંગનું પ્રમાણ વધારે વધ્યું છે. છેલ્લા લગભગ દર વર્ષે 200-300 વીઘા બગીચાનું કટિંગ થતું હશે. સરકારને આપના માધ્યમથી અમે આ જણાવવા માગીએ છીએ કે સરકારને જો આ અમારા વિસ્તાર મુખ્યત્વે પાક બગાયતી પાક છે, કેરીનો પાક, અને જો આ પાકમાં આ પાકને બગાયતી પાકમાં પાક વીમામાં સમાવવામાં આવે તો ખેડૂતોને રાહત થઈ શકે એમ છે ને ટેકો થઈ શકે એમ છે, તો બગીચાનું કટિંગ પણ ઘટાડો થઈ શકે એમ છે. બાકી બગીચા દિવસે ને દિવસે કપાવવાનું વધવામાં છે, જેથી કરીને એક સમય એવો આવશે કે સંપૂર્ણ નાશ પણ થઈ જશે કેરીનો અહીંયા. જોકે કેટલાક ખેડૂતો ઉત્પાદનમાં ઘટાડાની સાથે નવસર્જન માટે પણ જૂના આંબા કાપી રહ્યા છે, એટલે કે જૂના આંબા કાપી આંબાની નવી કલમો વાવી રહ્યા છે. 15 વર્ષ થયા તો કોઈને આવતું જ નહીં બગીચામાં, એટલે સારી જમીન હતી એમાં 30 વીઘાનો બગીચો જનરલ કાપી જ નાખ્યો જમીનમાંથી. અત્યારે એમાં મગ, અડદ વાવ્યા છે અને શેરડી વાવી, અને એક બગીચો અત્યારે નવીનીકરણ હાલે છે 12-13 વીઘાનો, એટલે એમાં એ હતા 80 વર્ષના દાડવા. તો રોપડા જ હતા એ 20 વર્ષના દાળ હતા, 20-25 વર્ષના. પછી ત્યાં પાણીનું પુષ્કળ હતું અને આવરણ આવતું નહીં, તો આપણે છોકરાઓની ફી કે આ તે ભરવું હોય તો એમાં થતું નહીં, પુરવાર ન થતી, એટલે બગીચો કાપ્યા પછી થોડુંક એમાં આપણે રાહત છે. બીજી તરફ ખેડૂતોના આંબા કાપવાના નિર્ણયથી વૃક્ષો કટિંગ કરવાના ધંધા સાથે સંકળાયેલા લોકોને રોજગારી મળી છે. મોટી સંખ્યામાં આંબાનું કટિંગ કરવાનું હોવાથી એકલા હાથે ખેડૂત પહોંચી નથી શકતો, જેથી તે મજૂરી આપી આંબાના ઝાડ કપાવી રહ્યો છે. દાવો છે કે આંબાનું કટિંગ વધતા કેટલાય લોકોએ આંબા કટિંગ કરવાના ધંધાને જો રોજગારીનું સાધન બનાવી લીધો. બગીચા કટિંગ કરવાનું કામ ચાલે છે, ખેડૂતનું ઉત્પાદન મળતું નથી એના હિસાબે ખેડૂત બગીચા કપે છે અને એના હિસાબે અમારે રોજગારી મળી રહી છે. રોજ કમસે કમ 7-8 બગીચાનું કટિંગ આપતું હોય છે. હા, છેલ્લા 10-12 વર્ષથી, આ 2-3 વર્ષથી બહુ ખેડૂત બગીચા કાપે છે. ખેડૂતોને ઉત્પાદન મળતું નથી ને જમીન પેક થઈ જવાના હિસાબે બીજું કોઈ વાવેતર કરતા નથી, એના હિસાબે બગીચાથી હારીને ખેડૂત કટિંગ કરવાનું ચાલુ રાખે છે. આ તરફ કૃષિ નિષ્ણાતોનું કહેવું છે કે જૂના આંબાનું ખેડૂતોએ ફરજિયાત કટિંગ કરવું પડે છે. 50 વર્ષથી વધુ જૂના આંબાના ઝાડ ખેડૂતોને કાપવા પડે છે, કારણ કે ઝાડની ઉંમર વધતા ફળ નાનું થઈ જાય છે અને ઝાડ વધીને ઊંચા થવાથી કેરી ઉતારવાનો ખર્ચ વધી જાય છે. આથી આવા વર્ષો જૂના આંબાના વૃક્ષો કાપીને નવી કલમો વાવી નવસર્જન કરવું પડે છે. નવા રોપામાં 5 વર્ષ બાદ મબલક પ્રમાણમાં કેરી આવવા લાગે અને ફળ પણ મોટું થાય છે તો બજારમાં ભાવ સારો મળે છે. કૃષિ નિષ્ણાતોએ કહ્યું છે કે ખેડૂતો આંબા કાપી રહ્યા છે, પરંતુ તેની સામે ઉત્પાદન વધ્યું છે. તો એની અંદર ગયા વર્ષના જો ડેટાબેઝ આપણે જોઈએ તો લગભગ નવું વાવેતર 800 હેક્ટરથી વધારે, જેની અંદર રાજ્ય સરકારે સબસિડી આપ્યો એવું વાવેતર થયું.
કટિંગના જે અમુક ગામોની અંદર બે પાંચ ખેડૂતોનું જે કટિંગ થતું હોય, લગભગ અંદાજે 100 હેક્ટર જેટલું કટિંગ થયું, તો જેની સામે જે વિસ્તાર ગણીએ વિસ્તાર વધ્યો છે. બે ખાસિયત હોય છે આંબાનું, જ્યારે કેસર આંબાનું વાવેતર કરવામાં આવે તો લગભગ 5મા વર્ષથી આવવાની શરૂઆત થતી હોય આવરણ, અને એનું જે આયુષ્ય છે એ લગભગ 50 વર્ષ સુધી એ આંબો આપણે સારી રીતે ફળ આપી શકે. 40 વર્ષ પછી ધીમે ધીમે એનું ઉત્પાદન શક્તિ ઘટતી હોય. ગ્લોબલ વોર્મિંગના કારણે દિન પ્રતિદિન કેસર કેરીનું ઉત્પાદન ઘટતા ખેડૂતો બાગાયતી પાક છોડી મગ, અડદ, ઘઉં, બાજરી, મગફળી જેવા રોકડિયા પાકો તરફ વળ્યા છે. યોગ્ય માત્રામાં પાણી હોય તેવા ખેડૂતો આંબા કાપીને અન્ય પાકો લઈ રહ્યા છે, જેની અસર ગીર વિસ્તારમાં ખાસા પ્રમાણમાં જોવા મળી, જેથી ગીર નિશાન ગણાતી કેસર કેરીને બચાવવા સરકાર ખેડૂતોને યોગ્ય માર્ગદર્શન અને સહાય આપે તેવી માંગ છે. આ તરફ કચ્છ જિલ્લામાં પણ ચાલુ વર્ષે 11,750 હેક્ટરમાં કેરીનું વાવેતર થયું છે. ગત વર્ષે આવેલા વાવાઝોડા તેમજ હાલમાં વરસેલા કમોસમી વરસાદના પગલે જિલ્લામાં આ વખતે 20% જેટલું ઉત્પાદન ઓછું થાય તેવું ખેડૂતોનું માનવું છે. આ વખતે કચ્છી કેસર બજારમાં થોડી મોડી આવે તેવું પણ અનુમાન છે. આશા છે કે મે મહિનાના અંતમાં બજારમાં તે જોવા મળશે. કચ્છની કેસર કેરીની માંગ વિદેશમાં પણ રહેતી હોય છે. બદામ, હાફૂસ કેરી બજારમાં આવી ગઈ છે, પરંતુ લોકો કેસર કેરીની રાહ જોઈ રહ્યા છે. આ છેલ્લા 10-12 વર્ષથી આટલો મહેંગો ઓછો નથી આવ્યો, અને અમે ગણીએ તો ભલે 15-25% આપણે હર સાલનો મેંગો ગણાય એમ છે, એટલે ઓછું જ છે મેંગો. 15-20% કે 25% એટલે કાંઈ મેંગો કહેવાય નહીં. ખેડૂતોનું કહેવું છે કે ગત વર્ષે જૂન મહિનામાં આવેલા વાવાઝોડાના લીધે કચ્છના અમુક વિસ્તારોમાં કેરીના બગીચામાં નુકસાની થઈ હતી. ત્યારબાદ આવેલા કમોસમી વરસાદમાં પણ કેરીના ઝાડમાં ફંગસ આવી ગઈ હતી, જેના કારણે કેરીના ફૂલ તેમજ પાકમાં નુકસાની થઈ છે. ઝાડના મૂળિયા હલી ગયા હોવાથી ઉત્પાદન ઘટ્યું હોવાનું ખેડૂતો માને છે. તો આ વર્ષે જે મેંગો ઓછી આવી છે તો એનો કારણ એ બી લાગે છે એમને કે જે 15 જૂનના વાવાઝોડો જે આવ્યો સાયક્લોન, અને ઘણું જ નુકસાન, ભલે સરકાર એમાં નુકસાની પણ આપી, પણ એની જે ઇફેક્ટ જે છે એ હજીના આ વર્ષે બી છે અને આગલા વર્ષે પણ આની ઝાડને જે આપણે હલવી ગયો એટલે એની ઇફેક્ટ આવશે. જેવી રીતે કોરોના આવ્યો તો લોકોના ફેફસા થોડાક નબળા પડી ગયા, એવી જ રીતે આના ફેફસા નબળા પડી જવાથી મૂળ હલી ગયા. તો આ ઉપરાંત માર્ચ મહિનામાં પણ ઝાકડ પડતા કેરી ખરી પડી છે, જેથી કચ્છી કેસરનું ઉત્પાદન ઓછું થવાનો પણ ખેડૂતોનો અંદાજ છે. આ વર્ષે કચ્છની કેસર કેરીનો ભાવ પ્રતિ 10 કિલો 600-1100 રૂપિયા મળે તેવી આશા છે. બારડોલી એટલે સરદાર વલ્લભભાઈ પટેલની ધરતી. આ ધરતી પર સ્વયંભૂ જન આંદોલન થવા સ્વાભાવિક છે, કારણ કે આ ધરતી જ આંદોલનની ધરતી છે. અને ત્યારે આજે આપણે એક એવા જ સામાજિક આંદોલનની વાત કરીશું જે જન જન સુધી પહોંચી ગયું છે અને આગળ પણ વધી રહ્યું છે. દારૂના દૂષણ સામે બારડોલીનો અનોખો સત્યાગ્રહ. અત્યારે લોકો સુખી છે. દારૂબંધીનું સ્વયંભૂ પાલન. હાલ અમારા ગામની પરિસ્થિતિ સારી છે જે દારૂબંધીના લીધે છે. કોઈ વેચે કે પીવે તો ફટકારાય છે દંડ. જો કોઈ ચાલુ કરે તો અમે ગામ પરિવાર ભેગા થઈને એને બંધ કરાવીએ છીએ. ગામમાં કોઈ નથી કરી શકતું દારૂનું ઉત્પાદન. આવનારી પેઢીને જો બચાવવી હોય તો આ દૂષણને ડામવું જરૂરી છે. ગુજરાતના એક એવા ગામની વાત કરીએ જ્યાં દારૂની બદીને ડામવા માટે જન આંદોલન છેડાયું. દારૂબંધીના કડક અમલનો કાયદો આવ્યા પહેલા જ આ ગામે દારૂબંધીનો કડક અમલ કરવાનું શરૂ કર્યું. ગામડાઓમાં પોલીસ નહીં પરંતુ ગામના આગેવાનો જ દારૂડિયાઓને સબક શીખવે છે. ગામના આગેવાનો જ દારૂડિયાઓને દંડ ફટકારે છે અને ભૂલે ચૂકે જો ગામમાં કોઈ દારૂની ભઠ્ઠી શરૂ કરી તો ગામ લોકો જ તે ભઠ્ઠીને તહેસ નહેસ કરી નાખે છે. એટલે જ હવે ન તો દારૂ બને છે ન દારૂ મળે છે. આજથી 10-11 વર્ષ પહેલા આ એક મુહિમ રૂપે ઉપડેલું હતું કામ. એમાં ગ્રામજનોનો અને પોલીસ તંત્રનો પૂરેપૂરો સહકાર મળેલો, જેથી કરીને સફળ રીતે અમે ગામની અંદર દારૂ બંધ કરાવી શકેલા. એ આજ દિન સુધી બંધ છે. ગામમાં અમારી એકતા જળવાઈ રહે છે. જો કોઈ ચાલુ કરે તો અમે ગામ પરિવાર ભેગા થઈને એને બંધ કરાવીએ છીએ અને હાલ અમારા ગામની પરિસ્થિતિ સારી છે.
દારૂબંધી રાજ્યભરમાં લાગુ હોવા છતાં દારૂની બદીથી ઘણા ઓછા ગામો બાકાત હશે. આ વાસ્તવિકતા વચ્ચે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના એક બે નહીં પરંતુ 10-15 ગામોમાં આ અભિયાન વર્ષોથી ચાલે છે. ગામની નવી પેઢી દારૂની બદીથી દૂર રહે તે માટે આ ગામના યુવાનોએ સર્વસંમતિથી આ નિર્ણય લીધો, જેમાં ધીમે ધીમે અન્ય ગામડાઓ પણ જોડાયા. ગામની અંદર દારૂ બંધ થયા પછી જે નવું જે વ્યસન જે નવું જનરેશન છે તે વ્યસન અપનાવ્યું નથી અને જે લોકો પીએ છે એનો કંટ્રોલ થઈ ગયો છે. ગામમાં નહીં મળે એટલે દૂર જવું પડે, દૂર ગઈને આવે એટલે પીને આવે એટલે ઉતરી ગયેલું હોય અહીંયા. એના કારણે ગામના આંતરિક ઝઘડા પણ બંધ થયા, એ લોકોની સુખાકારીમાં થોડોક ફરક પડ્યો અને શાંતિ થઈ ગઈ ગામની અંદર. આગળ દારૂ મળતો નહીં તે થતું ત્યારે લોકોનામાં ઝઘડા વધી ગયેલા, લોકો દારૂ પીને માર કરે, પોલીસ કેસ થતા હતા. એ આજે હાલ બધું બંધ છે ને આજે દારૂબંધીથી લોકોના પરિવારમાં ખુશાલી આવી ગઈ છે ને બધા એક સમ થઈને મહેનત મજૂરી કરીને આ રીતે ખાઈ પી. દાવો છે કે આજથી 10 વર્ષ પહેલા ગામમાં દારૂડિયાઓનો ત્રાસ હતો. દિવસે દિવસે ઝઘડાઓ વધી ગયા હતા અને ગુનાખોરી પણ. આ ઉપરાંત ગામમાં કેટલાય એવા કિસ્સા બન્યા કે જેમાં જુવાન જોધ યુવાનો દારૂના નશાના કારણે મોતને ભેટ્યા. નાની ઉંમરે યુવતીઓ વિધવા થવા લાગી. જે નવયુગલો અને નવા લોકો જે નવું જનરેશન જે છે એ દારૂની મતીથી એ સાથે રહેતા હોય છે. એ સમય દરમિયાન ઘણા લોકોના અકાળે મૃત્યુ પણ થવા પામ્યા છે અને નાની વયની આ જે મહિલાઓ પણ વિધવા થવા પામી છે, જે અંતર્ગત ખાસ કરીને ગામજનોએ પોતે જ નક્કી કર્યું છે ગામજનોએ ભેગા મળીને કે આ ગામોની અંદર દારૂબંધી કરીશું તો ગામની પ્રતિષ્ઠા પણ વધશે, ગામનું નામ પણ રોશન થશે અને કંકાસ અને કલેશ પણ દૂર થશે અને અકાળે મૃત્યુ પામી લોકોને વિધવા થવાની સંખ્યા પણ ખાસી એવી ઘટવા પામી છે. એટલે કે હવે ગામમાં દારૂ કોઈના મોતનું કારણ નથી બનતો, સાથે જ ગામના લોકોની આર્થિક પરિસ્થિતિ પણ સુધરી છે. દારૂના લીધે આર્થિક સ્થિતિ બગડતી હોય છે. અમારા ગામમાં જે રેગ્યુલર જે મોટે ભાગના ખેત મજૂરો છે કે કામ કરવાવાળા લોકો છે તે પોતાનું રેગ્યુલર કામે જાય છે અને કામ ધંધો સારી રીતે કરે છે, જે બીજા ગામમાં એવું થતું હોય છે કે આ દારૂના લીધે કંકાસ ચાલતો હોય કે કઈ લડાઈ ઝઘડા ચાલતા, એ અમારા ગામમાં ઓછા છે. આમ જે ગામોમાં દારૂબંધી કરાઈ છે ત્યાં ઘણા ફાયદા પણ થયા છે. ઘર કંકાસમાં ઘટાડો થયો, આર્થિક સ્થિતિમાં સુધારો થયો. બીજી તરફ ગામડાઓએ સ્વયંભૂ દારૂબંધીનો અમલ કરી પોલીસ અને સરકારનું કામ ઓછું કર્યું. સાથે જ અન્ય ગામો પણ અહીંયાથી પ્રેરણા લઈ રહ્યા છે. જો આ રીતે ગામડાઓમાં સ્વયંભૂ દારૂબંધીનો અમલ કરવામાં આવે તો ગુનાખોરીનો ગ્રાફ પણ ઓછો થઈ શકે છે. ગ્રાઉન્ડ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોડાયેલા રહેશો ન્યૂઝ 18 ગુજરાતી સાથે. નમસ્કાર.